વેલકમ બેક. આપની યુટ્યુબ ચેનલ ચાક એન્ડ ડસ્ટર ટ્યુટોરિયલ્સમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના ટોપિક એવા એક્ટિવ પેસિવ વોઇસ વિશે સમજૂતી મેળવવાના છીએ, જેમાં આપણે એ જોઈશું કે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે ચાલુ વર્તમાન કાળમાં વાક્યોને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં કઈ રીતે ફેરવી શકાય. તો ચલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે સ્ટેટમેન્ટ એટલે કે વિધાન વાક્ય જોઈશું, જેમાં આપણે એ સમજૂતી મેળવીશું કે વાક્યને એક્ટિવમાંથી પેસિવમાં કઈ રીતે ફેરવી શકાય. એના માટે બે એક્ઝામ્પલ લઈશું. પહેલું એક્ઝામ્પલ છે રામુ ઇઝ સેલિંગ વેજીટેબલ્સ અને બીજું એક્ઝામ્પલ છે શી ઇઝ રાઇટિંગ એ લેટર નાવ. ચાલુ વર્તમાનકાળમાં વિધાન વાક્યની રચના સમજીએ તો સૌપ્રથમ વાક્યમાં કર્તા, ત્યારબાદ કર્તા પ્રમાણે એમિઝાર મૂકવામાં આવે છે, ત્યારબાદ વર્બ આઈએનજી એટલે કે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, ત્યારબાદ કર્મ અને અન્ય શબ્દ. અહીંયા બંને જે એક્ઝામ્પલ આપણે જોઈએ છીએ તેમાં જે કર્તા છે એ એક વચનમાં છે, એટલે આપણે સહાયકારક ક્રિયાપદ ઇઝ મૂકેલું છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે એક્ટિવ વોઇસમાંથી વાક્યને પેસિવ વોઇસમાં ફેરવવું હોય તો કર્મને વાક્યની આગળ મૂકવામાં આવે છે. એટલે પેસિવ વોઇસની રચના સમજી લઈએ. સૌથી પહેલાં વાક્યની આગળ આપણે મૂકીશું કર્મ, ત્યારબાદ કર્મ પ્રમાણે સહાયકારક ક્રિયાપદ એમિઝાર મૂકીશું, ત્યારબાદ આવશે બિંગ, પછી મૂકીશું ક્રિયાપદનું ભૂતકૃદંત, પછી આવશે બાય અને પછી કર્તા અને અન્ય શબ્દ હોય તો આપણે મૂકી શકીએ. વાક્ય રચના પ્રમાણે હવે વાક્યોને આપણે પેસિવ વોઇસમાં ફેરવીશું. તો સૌપ્રથમ વાક્યની આગળ આપણે કર્મ મૂકવાનું છે. તો પ્રથમ વાક્યમાં આપણે જોઈ શકીએ છીએ કે કર્મ વેજીટેબલ્સ છે, એટલે આપણે વાક્યની આગળ મૂકી દઈશું વેજીટેબલ્સ. વેજીટેબલ્સ બહુવચનમાં છે એટલે સહાયકારક ક્રિયાપદ આવશે આર. ત્યારબાદ મૂકવાનું છે બિંગ. બિંગ મૂક્યા પછી આપણે મૂકીશું ક્રિયાપદનું ભૂતકૃદંત. ક્રિયાપદનું ભૂતકૃદંત સમજીએ તો સેલિંગ એ આઈએનજી વાળું રૂપ છે, એનું મૂળ રૂપ આપણે કરીએ તો થાય સેલ અને એનું પાસ્ટ પાર્ટિસિપલ થાય સોલ્ડ. તો વેજીટેબલ્સ આર બિંગ સોલ્ડ. એના પછી રચના પ્રમાણે આપણે મૂકીએ બાય અને ત્યારબાદ આવશે કર્તા રામુ. એટલે આપણું વાક્ય એ રીતે તૈયાર થયું કે વેજીટેબલ્સ આર બિંગ સોલ્ડ બાય રામુ. બીજું વાક્ય જોઈએ તો એમાં કર્મ છે એ લેટર, કારણ કે જે ક્રિયા છે એ લેટર ઉપર થઈ રહી છે, એટલે કે લખાવાની ક્રિયા થઈ રહી છે. તો લેટરને આપણે વાક્યની આગળ મૂકી દઈશું એ લેટર. ત્યારબાદ મૂકીશું એમિઝાર, એટલે કે એક વચન છે એટલે સહાયકારક ક્રિયાપદ મુકાશે ઇઝ. ત્યારબાદ આવશે બિંગ, ત્યારબાદ ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ એટલે આપણે મૂકીશું રિટન. ત્યારબાદ આવશે બાય, પછી આપણે મૂકીશું કર્તા. કર્તા છે શી, પરંતુ પેસિવ વોઇસમાં આપણે ફેરવીશું એટલે શીનું થઈ જશે હર અને અન્ય શબ્દ છે નાવ. એટલે આપણું વાક્ય એ રીતે તૈયાર થયું કે એ લેટર ઇઝ બિંગ રિટન બાય હર નાવ. હવે આપણે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય વિશે સમજૂતી મેળવીએ. એમાં આપણે બે એક્ઝામ્પલ લઈ લઈએ છીએ. જે આપણે વિધાન વાક્ય જોયા હતા એમાંથી જ આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ છીએ. તો પહેલું એક્ઝામ્પલ છે ઇઝ રામુ સેલિંગ વેજીટેબલ્સ અને બીજું સેન્ટેન્સ છે ઇઝ શી રાઇટિંગ લેટર નાવ. હવે મિત્રો, આ બંને વાક્યોની વાક્ય રચના આપણે સમજીએ તો વાક્યની શરૂઆતમાં સહાયકારક ક્રિયાપદ છે એટલે કે એમિઝાર છે, એના પછી કર્તા, ત્યારબાદ આપણે જોઈએ તો વર્બ આઈએનજી છે, ત્યારબાદ કર્મ અને પછી અન્ય શબ્દ હોય તો મૂકવાનું છે, ના હોય તો ક્વેશ્ચન માર્ક આપણે મૂકી દઈશું, કારણ કે પ્રશ્નાર્થ વાક્ય છે એટલા માટે. હવે પેસિવ વોઇસમાં વાક્યને ફેરવવા માટેની વાક્ય રચના સમજી લઈશું. સૌપ્રથમ વાક્યમાં આપણે એમિઝાર મૂકીશું, ત્યારબાદ આવશે કર્મ, ત્યારબાદ આપણે મૂકીશું બિંગ, પછી ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ, પછી આવશે બાય, કર્તા, અન્ય શબ્દ હોય તો મૂકવાનું છે, ના હોય તો ક્વેશ્ચન માર્ક. વાક્ય રચના પ્રમાણે હવે પ્રથમ વાક્યનું આપણે પેસિવ વોઇસમાં રૂપાંતર કરીશું. રચના પ્રમાણે જઈશું તો સૌપ્રથમ વાક્યની આગળ આપણે મૂકવાનું છે એમિઝાર
આપણને ખબર છે કે પહેલા વાક્યમાં વેજીટેબલ્સ કર્મ છે અને એની સાથે સહાયકારક ક્રિયાપદ આર મૂકવામાં આવ્યું હતું. તો અહીંયા આપણે વાક્યની આગળ મૂકીશું સહાયકારક ક્રિયાપદ આર. ત્યારબાદ કર્મ આપણને ખબર છે તો વેજીટેબલ, તો વેજીટેબલ્સ મૂકી દઈશું. ત્યારબાદ આવશે બિંગ. ત્યારબાદ ક્રિયાપદનું ભૂતકૃદંત આપણને ખબર છે સોલ્ડ, તો સોલ્ડ મૂકી દઈશું. ત્યારબાદ આવશે બાય અને કર્તા છે રામુ. તો આપણું વાક્ય એ રીતે તૈયાર થયું, આર વેજીટેબલ્સ બિંગ સોલ્ડ બાય રામુ. બીજું વાક્ય બનાવવા માટે પણ વાક્ય રચનાને ફોલો કરીશું. સૌપ્રથમ વાક્યની આગળ મૂકીશું એમિઝાર, પરંતુ કર્મને પહેલાં જોઈશું. કર્મ છે એ લેટર એટલે આગળ મૂકવામાં આવશે ઇઝ. ત્યારબાદ આવશે રચના પ્રમાણે કર્મ એ લેટર. ત્યારબાદ આપણે મૂકીશું બિંગ. ત્યારબાદ આવશે ક્રિયાપદનું ભૂતકૃદંત, તો ભૂતકૃદંત છે રિટર્ન. ત્યારબાદ બાય, પછી આવશે કર્તા. તો વાક્યમાં શી છે પરંતુ પેસિવ વોઇસમાં વાક્યને ફેરવીશું એટલે હર મૂકીશું. ત્યારબાદ આવશે અન્ય શબ્દ નાવ અને પછી મૂકીશું ક્વેશ્ચન માર્ક. તો આપણું વાક્ય એ રીતે તૈયાર થયું કે ઇઝ અ લેટર બિંગ રિટન બાય હર નાવ. હવે આપણે નેગેટિવ સેન્ટેન્સ એટલે કે નકાર વાક્ય વિશે સમજૂતી મેળવીએ. બે એક્ઝામ્પલ લઈ લઈશું. રામુ ઇઝ નોટ સેલિંગ વેજીટેબલ્સ અને બીજું સેન્ટેન્સ છે શી ઇઝ નોટ રાઇટિંગ અ લેટર નાવ. વાક્ય રચના આપણે સમજી લઈએ તો સૌપ્રથમ વાક્યમાં કર્તા આવશે, ત્યારબાદ કર્તા પછી એમિઝાર મૂકીશું. ત્યારબાદ નકાર વાક્ય છે એટલે આપણે નોટ મૂકવાનું છે. ત્યારબાદ આવશે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ એટલે કે વર્બ આઈએનજી. ત્યારબાદ કર્મ અને પછી આવશે અન્ય શબ્દ. હવે આપણે પેસિવ વોઇસમાં વાક્યને ફેરવવું છે એટલે વાક્યની આગળ આપણે કર્મ મૂકીશું. તો એ વાક્ય રચના આપણે સમજી લઈએ. સૌપ્રથમ વાક્યમાં આવશે કર્મ, ત્યારબાદ કર્મ પ્રમાણે આપણે મૂકીશું એમિઝાર. ત્યારબાદ આવશે નોટ, પછી આપણે મૂકીશું બિંગ. ત્યારબાદ ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ, ત્યારબાદ બાય કર્તા અને પછી અન્ય શબ્દ હોય તો મૂકવાનું છે. વાક્ય રચના પ્રમાણે પહેલા વાક્યને પેસિવ વોઇસમાં ફેરવીશું. તો સૌપ્રથમ આપણે વાક્યની આગળ કર્મ મૂકીએ છીએ. હવે આપણને ખબર છે કે વાક્યમાં કર્મ કયું છે, તો પહેલા વાક્યમાં કર્મ છે વેજીટેબલ્સ. એના પછી સહાયકારક ક્રિયાપદ આપણે મૂકીએ છીએ આર, તો વેજીટેબલ્સ આર. ત્યારબાદ નોટ, પછી આપણે મૂકીશું બિંગ. ત્યારબાદ ક્રિયાપદનું ભૂતકૃદંત એ પણ આપણને ખબર છે સોલ્ડ. ત્યારબાદ બાય અને પછી કર્તા છે રામુ. તો આપણું વાક્ય એ રીતે તૈયાર થયું કે વેજીટેબલ્સ આર નોટ બિંગ સોલ્ડ બાય રામુ. હવે મિત્રો બીજું વાક્ય જોઈએ તો બીજા વાક્યમાં કર્મ છે એ લેટર આગળ મૂકી દઈશું. ત્યારબાદ કર્મ પ્રમાણે એમિઝાર મૂકીશું એટલે કે એક વચનમાં છે એટલે આપણે મૂકીશું ઇઝ, એ લેટર ઇઝ. ત્યારબાદ રચના પ્રમાણે મૂકીશું નોટ, પછી આવશે બિંગ, પછી ક્રિયાપદનું પાસ્ટ પાર્ટિસિપલ એટલે કે રિટર્ન. ત્યારબાદ આવશે બાય, પછી કરતા છે શી પરંતુ પેસિવમાં લઈ જઈશું એટલે એનું થશે હર અને અન્ય શબ્દ છે નાવ. એટલે આપણું વાક્ય એ રીતે તૈયાર થયું કે એ લેટર ઇઝ નોટ બિંગ રિટન બાય હર નાવ. તો મિત્રો બસ આપણે આ જ રીતે વાક્ય રચનાના આધારે સરળતાથી વાક્યને એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ફેરવી શકીએ છીએ. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી કીપ લર્નિંગ, કીપ વોચિંગ. થેન્ક યુ.